Yes, ma'am. Come on, sir. Morning, ma'am. Good morning. Have a seat. तुम्हारा कोड आपो? जी, शॉर्ट इंट्रोडक्शन आपो। सर, मारा कोड CPU छे। મેં 2012માં જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી પૂર્ણ કરેલ છે. ત્યારબાદ 2014માં પોસ્ટ બેઝિક BSc નર્સિંગ પૂર્ણ કરેલ છે. ત્યારબાદ 2014ની અંદરમાં સર સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામ ક્લાસ 3 માટેની સ્ટાફ નર્સની એ પાસ કરીને 2014થી ગવર્મેન્ટ વિભાગમાં સ્ટાફ નર્સ ક્લાસ 3 તરીકે ફરજ બજાવું છું. ગીવ યોર શોર્ટ ઇન્ટ્રોડક્શન રિગાર્ડિંગ યોર વર્ક એક્સપિરિયન્સ. ઓકે, આઈ હેવ 10 યર એક્સપિરિયન્સ ઇન ધ ક્લિનિકલ એરિયા. Specialized clinical area, I have worked in lithotripsy department and cardiology department. Okay. Two of the main department of my job experience. Right. Okay. So you have applied for post of nursing superintendent. Yes. Right. Okay. So in that area, can you just narrate what are the strengths for selection? Sorry, ma'am. What are your strengths? Okay. In that department. My personal strength? Yes. Specialized strength in my personality that suits as a nursing superintendent, that is the leadership qualities, good decision making power, and good concentration over the mind power. And other qualities I have to that I can motivate others with my large area of experience that I have served in a clinical area. And that's my strongest point. That's why I have to give that exam and I have appeared. Okay. Have you heard about the NABH and JCI body? Yes. Okay. Explain me about that. NABH is a accredited board, national accredited board of hospitals, and JCI is the international standards maintaining body that names as the Joint Commission International, Joint Commission International for hospitals and small healthcare organizations. Okay. If you are selected as a nursing superintendent, then what will be your role in NABH and JCI? As a nursing superintendent, my main focus on my personal role is that implementation of the quality standards and in that particular government area. NABH requirement is 10 points which I have to standardize and implement in my working area. And JCI mainly focus on the patient safety standards, that's called international patient safety goals. So that standards are mainly I have to implement in my working area that I have to posted in that particular hospital. Just tell me the difference between epidemic and endemic. Okay. Endemic that endemic describe that disease for that particular area, and epidemic described as the disease that transmit over the geographical area, means one country to another country. That's called the epidemic. Currently COVID-19 is that epidemic. If that is not say, epidemic, that is pandemic. Pandemic. Correct. Yeah. Okay. I just want to hear again. Okay. The positive strength. You just have it. Okay. Correct decision power, decision making power. Okay. And that my strength, good leadership qualities. And another one I have to tell is I can motivate others with my personal experience in the clinical working area. At that time you have told us around 5 qualities. Now you just tell us 3. And another 2 are missing. Okay. Another one is that I just want to hear from you about your these qualities too. Suppose as you have leadership quality. Yes. Then tell me some incidents where you have provided leadership. Okay. I have most preferably that democratic type of the leadership, not that autocratic one, because I have to. But in which cases you have provided your leadership? Experience. Yes. As a leader. Anytime you have experienced like that. When or you have that? A good leadership, yes. You must have experienced as a leader somewhere. Okay. And provided your leadership. Okay. Whether it is democratic or autocratic, we don't
In case of the disaster. What have you done at that time? In case of disaster, I have to manage with some groups of particular area like that. I just want to hear about that incident in detail. Yes. In our working area, there is one disaster in Morbi pool damage. Okay. There is a sinking of patients, and at that time we have to collaborate some things that we have to manage emergencies. We have to manage casualties. What have you done at that time? I have as a leader. Yes, as a leader, I have given some powers to my subordinate. That you have, you are the team leader for that particular team, and you have to manage for that particular thing. And that type of leadership, I think, that's the main power. And how do you motivate your colleagues? Various things that I have to. I just want to hear about an incident where you have motivated someone. Okay. In some situation, as you can motivate. Yes, sir. I can motivate with my personal experience. Just incident. Okay. I would like to hear about an incident where you have motivated someone. Okay. How have you motivated him? One person of my colleague is attempting a suicide. All that time, I have some. Motivate them because that suicidal attempt is not a suicide means he was in depression due to workplace hazard. He was working in that particular MCH area, and that area is not suitable for him. That's why he was working under you or with you? With me. Okay. With me there, and he was quite in depression, and I have chance to motivate him to. What have you told him? I have told him that working hazards is one of the prime category of our profession. So which type of hazards was he facing at that time? Someone is alleging him that his care is not reliable, or his behavior is not reliable for that particular area. Patients' relatives and colleagues as well. Why should be colleagues? Yes. How can colleagues For that particular person, he is not adjusting that at all environment. That's why the problem arises. He is not collaborating work with others. That's why he is doing his duty properly. તમે ગુજરાતમાં કોઈ એક જિલ્લામાં ફરવા જવાનું કહો, તમારા વતનના જિલ્લા સિવાય, તો તમને કયા જિલ્લામાં ફરવા જવું ગમે? જુનાગઢ. કેટલી વખત ગયા છો અત્યાર સુધી? લગભગ 2-3 વાર. ત્યાં શું ગયું તમે? એમનું જે પ્રાકૃતિક સૌંદર્ય છે, થોડીક હિસ્ટોરિક હિસ્ટ્રી પણ છે એમની. એટલે એમાં નીચે અશોકનો શિલાલેખ જોવા મળે છે, એમાં અલગ અલગ લિપિની જોવા મળે છે. અશોકના શિલાલેખમાં શું લખેલું છે, અથવા તો કેટલી લિપિમાં લખેલું છે, અથવા તો કેટલા રાજાઓ વિશે લખેલું છે? મુખ્યત્વે 3 રાજાઓ વિશે લખેલું છે. કયા? પર્ટિક્યુલર નામ મને ખ્યાલ નથી શકો, પણ આજે અશોક તો મને યાદ છે, ભીમદેવ છે કદાચ, સાહેબ કદાચ હોય તો નહીં કહેવાનું. અશોક છે એ બરાબર છે. પછી બીજું શું કર્યું જુનાગઢમાં? ઉપરકોટ છેલ્લે ફરવા ક્યાં ગયા? છેલ્લે આઉટ ઓફ ગુજરાત છેલ્લી તમારી વિઝિટ કઈ? છેલ્લી વિઝિટ મારી સર આઉટ ઓફ ઇન્ડિયાની હતી સર. ઓકે. આપણે ગુજરાતમાં, ભારતમાં, ગુજરાતની બહાર કોઈ સ્ટેટમાં તમે રિસન્ટ ગમે ત્યારે ગયા? એક વર્ષ પહેલાં, 2 વર્ષ પહેલાં, 3 વર્ષ પહેલાં ગુજરાતની બહાર ગયા? હા, કયા સ્ટેટ? મુંબઈમાં, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રમાં ગયા. મુંબઈ સિવાય બીજી કોઈ સ્થળની મુલાકાત લીધી હતી? નહીં, મુંબઈ નહીં. સિવાય મુંબઈમાં ક્યાં ક્યાં ગયા? મુંબઈમાં આપણે ગુફાઓ છે ત્યાં, અજંતા એલોરાની. એની શું સ્પેશિયાલિટી છે? એમાં સર જોવાલાયક બધી ઘણી બધી વસ્તુઓ છે, અને એટલે ઇન્સાઇટ કરેલું હતું ત્યાં. એનું કોઈ હિસ્ટોરિકલ મને સર પરફેક્ટ યાદ. મુંબઈ પ્રોપરમાં કેટલી ગુફાઓ છે જાણો છો એના વિશે? મુંબઈ પ્રોપરમાં ને પેલી મહાકાલી કેવ્સ શું છે ખબર છે? અજંતા એલોરા જ ગયા હતા? એલિફન્ટા ગયા?
ના, અજંતા એલોરા જ કહેતો હતો. અજંતા એલોરા કેમ? આપણે સી પાર કરીને સી વાઇટ પાર કરીને સી પાર કરીને ગયો હતો તમે? એલિફન્ટ રાજ એલોરા છે ત્યાં નથી. એલોરા ત્યાં નથી. સ્ટેજ 1 પૂર્ણ કરેલ છે અને ત્યારબાદ એસ્ટ્રોલોજી ન્યુમરોલોજીમાં મારો શોખ છે. એસ્ટ્રોલોજીમાં અલગ અલગ બે ત્રણ પ્રકાર છે. તમે કયા પ્રકારમાં વધારે રસ લો છો? હું વૈદિક શાસ્ત્રોમાં અને રાલ કિતાબ બેમાં વધારે ઇન્ટરેસ્ટ છે. બરાબર. ભૃગુ સંહિતા વિશે કંઈ જાણો છો તમે? ભૃગુ સંહિતા ભૃગુ ઋષિએ લખેલી છે. અવકડા ચક્ર શું છે? અવકડા ચક્ર છે. સર એટલું ડિટેલમાં હું. હનુમાન જ્યોતિષ વિશે કંઈ જાણો? હનુમાન જ્યોતિષ. લાલ કિતાબ? લાલ કિતાબ સર અરેબિક અફઘાનિસ્તાનમાંથી ડિરાઈવ થઈ હતી અને એમને આપણે પછી હિન્દીમાં રૂપાંતર કરીને અત્યારે ઉપયોગમાં લઈએ છીએ. એ એવા પ્રકારની કિતાબ છે કે જેમાં ગ્રહોના સામાન્ય ઘરેલુ ઉપચારો, ગ્રહોના જે દોષ હોય એના ઉપચારો જે ઘરેલુમાં લખેલા હોય એવું બધું છે, જે એસ્ટ્રોલોજીથી થોડુંક ડિફરન્ટ છે. ખરેખર એવી અસર થાય છે ગ્રહોની આપણી પૃથ્વી ઉપર? થાય છે સર. એટલે એક બ્રાહ્મણ માનો કે મારે મારા દીકરાને મેરેજ કરવાના છે ને, એમાં એ લોકો કહે કે કંઈ રાહુ નડે છે કે કંઈ કોઈ ગ્રહ શનિ નબળો છે, એટલે પછી એનો ઉપાય પૂછું તો એ લોકો મને એમ કહે કે તમે આટલા જપ કરાવો. હવે એના જપ કરવાથી શું શનિ એની ગતિ બદલાશે? સ્થળ બદલાશે? એ સર એક પછી અલગ આસ્પેક્ટ થઈ જાય છે. બિલીફ ઉપર, બિલીફ સિસ્ટમ ઉપર કામ કરે છે. આપણું જે સાયન્સ આપણે જે ભણીએ છીએ એમાં કે ભાઈ એનું અંતર જેટલા કિલોમીટર છે મોટું વધારે થશે, એનું સ્થાન બદલશે? તો મારા દીકરાને કુંડલીમાં છે, કુંડલીમાં તો આપણે આપણા બધા ભારતીય બધા લોકો એક સાથે એવો કંઈ જોબ કરીએ, ચંદ્ર નજીક આવી જાય તો આપણે ચંદ્રયાનનો ખર્ચો બચી જાય? ના સર, એ પોસિબલ નથી સર. તમારા એસ્ટ્રોલોજીના નોલેજ મળે તમે પ્રેડિક્ટ કરો કે કંઈ જણાવી શકો એવું કંઈ છે તમારી પાસે? સર થોડું હજી જ્ઞાન હું લઉં છું, ડેઈલી વર્ક બેઝ મારી હોબી છે એટલે હું થોડું ડેઈલી થોડું. ક્યાં સુધી નોલેજ ધરાવો? હું સર કેરિયર ને એના સુધી પહોંચ્યો છું. પછી કેરિયર સિલેક્શન એસ્ટ્રોલોજીનું નોલેજ તમારા કેરિયર વિશે શું જણાવે? સર એ પ્રેડિક્ટ કરું સિલેક્ટેડ એઝ અ નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ ઓર નોટ? ના સર, એટલો પાવર તો નથી હજી. કેવું નહીં, આ જ્યોતિષીઓ માટે એવું કહેવાય છે કે જે જ્યોતિષીઓ તમે સાવ નસીબ રાખજો, જ્યોતિષી નથી પણ જ્યોતિષીઓ માટે લોકો એમ પૂછે કે ત્યાં જે ઇન્ટરવ્યુ બેઠા હતા કદાચ તમને પૂછે કે આઈટીનું રિઝલ્ટ શું હશે? હા, એવું પૂછી શકે પણ સર એ ઇમ્પોસિબલ નથી. કોઈ પણ વસ્તુ સર 100% શ્યોર નથી કે એમાં સર. અને સ્વરોદય શાસ્ત્ર શું છે? સ્વરોદય, સ્વરોદય શાસ્ત્ર. હું સર રેકી હિલિંગ, એસ્ટ્રોલોજી, ન્યુમરોલોજી આ ત્રણ વિષે વધારે શીખવું મને કહે. See, as a feedback, first point, be realistic in interview, okay? Because you have opted for nursing superintendent post. Right, that means you are having much experience in clinical area, then only you are opting. So whatever questions are asked to you, you have to be realistic. Whatever you have faced in clinical areas, don't be conceptive. Matlab je tamare concept banavano nathi, tame je life ma face karyu che to practically face karyu che to yes and narrate it. Nathi karyu to say I have not experienced like that. અને બીજું કેવું એટલે મેં તમને 10 પોઈન્ટ કહીએ ને તો રિયલી જે તમે એન્જોય કરતા હોય ને કહેવાય કન્ફ્યુઝ નહીં થાય. અને શું હતું તમે 4-5 પોઈન્ટ કહી દીધા એટલે મને એવું થયું ચલો એ પોઈન્ટની અંદર થોડીક જર્ની કરી આવી, ત્યાંય કોઈક બેઠું હશે એ તમને પૂછશે એ પ્રકારે. તમે અત્યારે પ્રવૃત્તિ કરો છો તમે અંદર આવ્યા ને
ત્યારે આમ તમારી જો મને ડ્રેસિંગ સેન્સ તમારી એન્ટ્રી મને સારી નથી લાગી, હું વ્યક્તિગત રીતે બોલું તો ડ્રેસિંગ બદલો. તમે બોલો છો બહુ સરસ, તમારી સ્પીચ સરસ છે, તમે ક્યાંય ઝઘડાતા એવું મને લાગતું નથી, પણ તમે ઇન્ટરવ્યુની સારી તૈયારી કરો. પછી બેસવાનું પોસ્ચર એ તમારું સુપર ડુપર હોવું જોઈએ, સામે વાળાને ઇમ્પ્રેસ કરે એવું તો હોવું જોઈએ. તમે અંદર એન્ટર થાવ તો એવું લાગવું જોઈએ કે આ કેન્ડિડેટને નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ બનાવવા જેવો છે. તમારી એન્ટ્રીથી એ વસ્તુ નક્કી થાય છે. તમે દરવાજો ખોલીને મેં કમિશનર પૂછો છો ને, ત્યાંથી તમારી પ્રેઝન્સ ફીલ થવી જોઈએ. તમારા ઇન્ટરવ્યુઅરને ફીલ થાય છે તો સ્વાભાવિક છે તમારું સિલેક્શન થવાની શક્યતા છે. એટલે ત્યાંથી શરૂ થાય. અને બીજું જે તમે જે કહો એ રિયલ જે નોલેજ હોય ખુલીને, ત્યાં શું છે, ત્યાં તમારે તમારો તમારી જાત છે ને એની અંદર જે છે ને રિયલ જ બતાવવાનું, તો માર્ક સારા મળશે. ને આ જે તમે અકર સાયન્સનું કહ્યું, તમારો પર્સનલ શોખ છે, બહુ સારી વસ્તુ છે, પણ તમે જે પૂરું ન કરી શકો ને એ વાત અત્યારે ન કરવી જોઈએ. કેમ કે નથી થતું આ કેટલીક વસ્તુ છે, નથી ન થાય. અને બીજું શું છે કે આ લોકો એવું માને કે જો તમે આમાં માનતા હશો તો તમે તમારા નહીં, તમે તમારા પેશન્ટને ભગવાનને ભરોસો નહીં, એના ભાગ્ય મિત્રો છોડી દો. સર રેકી હીલિંગ છે એ બિલ બોલી શકે નથી, કારણ કે જે હશું એના વૈજ્ઞાનિક પુરાવા નથી, ઠોસ નથી, પુરાવા નથી. જે જે વસ્તુ છે એની પૂરું નથી થતું તો આપણે ના કહીએ. બીજા કોઈ રેડિંગ હોય, તમે કહ્યું કે ફરવાનો શોખ છે તમે કહી શકો, ભલે એક વાત થઈ ગઈ છે, તમે કહો ભાઈ મને ટ્રાવેલિંગ શોખ છે કે પ્રવાસન સ્થળોની મુલાકાત લઈ. અને બીજું તમે જ્યારે વાસ્તુ સામે પેનલ જે બેઠી હોય એની બધાની સામે નજર ફેરવતા રહેવાનું, કેમ કે જે પાંચ જણ બેઠા હોય માનો કે તો પાંચે પાંચના માર્ક તમારે એવી લેવાના, પાંચે પાંચ પાસે માનો કે મારી સામે જોયા કરતા હોય તો પહેલાં બેન થાય કે ભાઈ અમે શું ભાવવા આવું, કંઈ ગુનો કર્યો છે, એની હાજરી નોંધાવી પડે, એને ઈગોને પોસવાનું. પેલેથી સર એવું કે અમને એવું કીધું છે કે તમે મેઈન તમારા ટેકનિકલ ઉપર જ જાઓ, એટલે હું થોડું એમાં નથી માની લ્યો. હા, તમે એક્ઝામ પાસ કરી છે એ તો બધું ક્લિયર થઈ ગયું, એટલે તમે એવા છો. હવે તમે જે ફિલ્ડ ઉપર કામ કરતા હશો ત્યારે તમારું રિઝલ્ટ કેવું કઈ રીતે આવે એમાં એ લોકોનું રસ હોય. તમારે પેનલમાં ચાર જણ બેઠા હશે, બરાબર, એક તમારા નર્સિંગ એક્સપર્ટ હશે, એક જીકેનો એક્સપર્ટ હશે, ઓકે, ત્યાં બેઠા હશે, એકાદ એવો હશે જે 50% સાયકોલોજિસ્ટ હશે, એ તમારી સ્ટડી કરતો હશે, તમે વિજન જવાબ આપશો ને ત્રણ ને ત્યારે એ જોતો હશે ભાઈ ભાઈ નિરીક્ષણ કરે તમારું પહેલેથી છેલ્લે. અને સર થોડુંક લેંગ્વેજ બેરિયર મને એવું લાગ્યું કે સારું છે, સારું છે લેંગ્વેજમાં ફેસ કરો છો, ઇંગ્લિશમાં વધારે તો ડોન્ટ વરી, બી સ્પેસિફિક ગુજરાતીમાં કહી દો, કોઈ ઇશ્યુ નથી. ઘણી વસ્તુ કેવી થાય કે ક્વોલિટી સરે પૂછીને તો ઇંગ્લિશમાં ડિસ્ક્રાઇબ વધારે ન કરી શકો. તો કેવું છે, મેં યુઝ ગુજરાતી લેંગ્વેજ પરમિશન લઈ લેવાનું, જસ્ટ આ એક વાક્ય બોલો એટલે સામે વાળા હાથ પકડે. મારી પાસે જવાબ હતો પણ હું ડિસ્ક્રાઇબ નતો કરી શકતો, કેમ કે ટેકનિકલ આસ્પેક્ટમાં મારે ઇંગ્લિશ રાખવું પડે. એ તો તમે કહી શકો, ટેકનિકલમાં તમે ઈચ્છો તો તમે ગુજરાતીની પરમિશન લઈ શકો, બરાબર. તમારે કેવું છે, મેં યુઝ ગુજરાતી લેંગ્વેજ, આઈ એમ કમ્ફર્ટેબલ વિથ ગુજરાતી, તો એ કહેશે કે યુ આર અલાઉડ ટુ ટોકિંગ એની લેંગ્વેજ યુ લાઈક. મેડમે તમને ઇંગ્લિશમાં પૂછવાનું શરૂ કર્યું એટલે મેં ઇંગ્લિશમાં પૂછ્યું, બાકી મને તો હું તો ગુજરાતીમાં છું. હા, એટલે ના, મેડમની વાત સાચી છે, કેમ કે અમારે નર્સિંગ જે આવે છે ને એ બધું ઇંગ્લિશમાં જ હોય છે. બીકોઝ હાયર ઓથોરિટી, ધેટ મીન્સ યુ હેવ ટુ ડીલ વિથ સો મેની પર્સન્સ, સો મેની ઓર્ગેનાઇઝેશન્સ, રાઈટ? સો ફર્સ્ટ થિંગ ઇઝ વોટ એવર યોર અટાયર, યોર કોન્ફિડન્સ, યોર પોસ્ચર, યોર જેસ્ચર્સ એન્ડ આઈ ટુ આઈ કોન્ટેક્ટ, ધીઝ આર વેરી મચ ઇમ્પોર્ટન્ટ. ધીસ મેક્સ યોર ઇમેજ, રાઈટ? તમે તમારી જે તમારો ટોન છે ને જે બોલવાનો, એ ઓફિસરને શોભે હોય છે. બોડી પોસ્ચરમાં, ડ્રેસિંગમાં એમાં થોડુંક ઇમ્પ્રુવમેન્ટ લાવવું, બરાબર? 160. એટલે નોલેજ તમારી પાસે છે સરસ, પ્રેઝન્ટેશન સરસ છે, પણ ઇન્ટરવ્યુ છે ને. એટલે સર મને એવું લાગ્યું કે મારે થોડુંક સાહિત્ય અને એના વધારે રિયલ બનવાની વાત છે, રિયલ બનવાની. જવાબ છે તો અધિકારી તરીકે આપવાનો, કેમ કે હવે તમે અધિકારી બની રહ્યા છો, છો જેમ સમજી લો, સરકારના પ્રતિનિધિ છો, સરકારના સીધા પ્રતિનિધિ અધિકારીઓ, એટલે તમારી પાસે બધી જવાબદારીઓ નથી. આપણે કેમ કે આપણા માર્ક આપીએ જુદી રીતે, પેલા તો જુદી રીતે લોકો મિસગાઈડ થઈ જાય, કેમ કે આ એકદમ ઓબ્જેક્ટિવ છે, દરેક વ્યક્તિ સર. એક મારે એમાં સુધારવાની જરૂર છે, એ આમાં હોબીમાં છે ને સર, એટલે હું ચેન્જ ટુરિઝમ કહી દો ને સર, ટુરિઝમ કહી દો નથી કેવી તો કંઈ વાંધો નથી સર, નોર્મલી મને સ્પેશિયલ હોબી નથી, પણ હું નવરાશના સમયે આવી પ્રવૃત્તિ કરું છું, એવું કહી દેવું. નથી તો ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટ, બરાબર.
હોબી એટલે કેવી વસ્તુ થઈ કે તમે એ વસ્તુ ફરજિયાત કરતા, તમને એમાં વિશેષ ઇન્ટરેસ્ટ, તમે સમય કાઢીને જ કરતા. મને વાંચવાનો શોખ છે તો તમે કોઈ પણ સમય વાંચવાનો સમય કાઢો, પણ ત્યારે પાછું પાછો કરવામાં બેઠો હશે કે છે કે તમે ફરજ ઉપર ન વાંચતા. તમે કોને વાંચવાનું કહેશો તો શું થશે? ત્યાં માની લો માણસ બેઠો છે ને કહેશે તો છેલ્લે શું વાંચ્યું છે? એક પરિસ્થિતિ એવી આવે તમારી પાસે ઇન્ટરવ્યુ દરમિયાન કે જ્યાં તમને બોલવાનો ચાન્સ મળે સરસ રીતે, અને એ તમે જે વિચારી રાખો એ ફેવર વાળી આવી જાય તો તમારું ઇમ્પ્રેશન સરસ પડી જાય, તમને માર્ક્સ મળી જાય. એટલે તમે બધી એંગલથી વિચારી રાખો કે આવું પૂછશે, હું આ પ્રશ્ન કહીશ તો મને આ ક્વેશ્ચન આવશે, કાઉન્ટરમાં આવશે આવશે, તો હું આ જવાબ આપીશ. એટલે ઇનડેપ્થ જશે, પછી પાછો ક્વેશ્ચન એ આવશે એનો, તો એ ફૂલ સ્ક્રિપ્ટમાં લખી રાખવાનું કે અહીંથી અહીં જશે, અહીંથી અહીં જશે, અહીંથી અહીં જશે, અને એ જ આવી જાય તો એ શું પૂરું પાડે મજા આવી જાય. એટલે ઇન્ટરવ્યુના ચક્કરમાં તમે જે જવાબ આપશો ને એના ઉપર નવા સવાલો ઊભા થશે, અને એ સવાલોનો જવાબ તમારી પાસે ન હોય તો તમે ગુચવાઈ જાઓ. અને પેલા વડીલો હોય આપણા કરતા અથવા તો તમારે કઈ ચર્ચા કરવી છે તમારા મગજમાં છે, ચલો આ બે વીકનેસ ઉપર ચર્ચા કરી શકાય, એના ઉપર લખી રાખો પુરસ્કાર કે હું વીકનેસ ના સમયે આ કહીશ, પછી આ ક્વેશ્ચન આવે તો આ કહીશ, એની અંદર જવાના રસ્તા રાખો અથવા એને અવોઈડ કરો. અને હું આ રીતે એને દૂર કરું છું, કે તું મારા સહકાર્યકરની મદદ લઈને આમાંથી કેર કરી લઉં છું. સમસ્યાઓ ત્યાં રસ્તો જ કાઢવો જ પડે, વીકનેસ સેવ કરીને બેસી તો જવાય નહીં. એટલા માટે મેડમ આપણે એક્સપિરિયન્સની અંદરમાંથી કાઉન્ટર ક્વેશ્ચન આવી શકે. તમે કયા ડિપાર્ટમેન્ટમાં કામ કર્યું, પ્લસ એઝ અ લીડર ક્યારે કામ કર્યું, કોઈ પ્રેશર અંડરમાં કામ કર્યું તો ત્યારે તમે એ સિચ્યુએશન કઈ રીતે હેન્ડલ કરી? બીકોઝ નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટ દેટ મીન્સ યુ આર હોલ એન્ડ સોલ, રાઈટ? યુ હેવ ટુ હેન્ડલ. એટલે અંડર પ્રેશર કઈ રીતે કામ કરો છો, મોટિવેશન કઈ રીતે કરો છો, બર્નઆઉટ સિન્ડ્રોમ થાય સ્ટાફમાં તો ત્યારે એને કઈ રીતે હેન્ડલ કરો છો? ધીઝ ઓલ આર પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ યુ હેવ ટુ ડીલ. તમે આ બધામાંથી પસાર થયા જો એટલે તમે ખબર હોય ક્યાં શું કેમ કેમ કે કેટલા વર્ષ જોબ છે તમારી? 10 વર્ષ. તો 10 વર્ષમાં તમે ઘણી બધી કટોકટીમાંથી બહાર આવો. કોવિડમાં તો બહુ, અને એ પણ ખરું કે તમે રિસેન્ટ જે કંઈ આવા ઘટનાઓ બની હોય ને, માનો કે હમણાં કલકત્તામાં થઈ મેડિકલ ફિલ્ડની, તમને પણ ખબર હોય જોઈએ કે હવે આ લોકોના ડૉક્ટરોના સ્ટાઇપન્ડ વધ્યા છે. ભાઈ પુરુષ કે સ્ત્રી નર્સ કામ બરાબર નથી કરતા, તમે શું કરશો, શેને પકડાવે છો? તમે કાઢી ના મૂકી શકો કોઈ, તમે નોટિસ આપવી પડે, ખુલાસા આ તે બધા નિયમો તમને ખબર હોય છે. કેમ પૂછે કંઈ પણ, તમે બધું થરોલી જોઈ લેજો. એ છે આપણે એન્ટી કરપ્શનવાળું બધું જોઈ લો, RTI પણ જોઈ લો, કેમ કે કંઈ પણ સવાલોમાં સવાલો આવે તો બધું આવે. એમાં 360 એંગલથી કંઈ પણ પૂછી શકે, આપણે જવાબ આપવા માટે બંધાયેલા છીએ નહીં, તો એ તો કંઈ પણ પૂછે, ગમે એવો ગાંડા જેવા સવાલ પૂછે. અને આજે અકળ જવું કે વસ્તુ હોય ને, અકળ સાહેબ એવું તેમાં બને ત્યાં સુધી બને ત્યાં સુધી, કેમ કે આપણે પુરવાર કરી શકતા, અને કાં કંઈ ખોટી નેગેટિવ છપશે પણ ઊભી કરવી, એ પણ સમજતા હોય, એ બધા માનતા હોય છે, એ બધા પણ બધા બાંધા હોય છે, પણ છતાંય છતાં એ રિલાયબલ નથી છતાં. એટલા માટે યસ સર, થેન્ક યુ સર.